मंगलाचरण। ओम सहनावतु सहनौ भुनक्तु सहवीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ओम शांति शांति शांतिः। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। विश्वं दर्पणदृश्यमाननगरे तुल्यं निजान्तर्गतं पश्यन्नात्मनि मायया बहिर्भूतं यथा निद्रया। यः साक्षात् कुरुते प्रबोधसमये स्वात्मानमेवाद्वयं तस्मै श्री गुरुमूर्तये नमेदम् श्रीदक्षिणामूर्तये। वागीशायस्य वदने लक्ष्मीयस्य च वक्षसि यस्यास्तिहृदये संविद तं नृसिंहमहं भजे। ॐ नमः परमहंसास्वादितचरणकमलचिन्मकरन्दाय भक्तजनमानसनिवासाय श्रीरामचन्द्राय। विश्वसर्गविसर्गादि नवलक्षणलक्षितं श्रीकृष्णाख्यं परं धाम जगद्धाम नमामतं। सच्चिदानन्दरूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्रय विनाशाय श्रीकृष्णाय वयं नमः। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं विरहकातर आजुहाव पुत्रेति तन्मयतया तरवोभिनेदुः तं सर्वभूतहृदयम् मुनिमानतोऽस्मि। संसारसागरे मग्नं दीनं मां करुणानिधे। कर्ममोहगृहीताङ्गं मामुद्धर भवार्णवाद्। श्रीमद्भागवताख्योऽयं प्रत्यक्षः कृष्ण एव हि स्वीकृतोऽसि मया नाथ मुक्त्यर्थं भवसागरे। मनोरथो मदीयोऽयं सफलः सर्वथा त्वया निर्विघ्नेनैव कर्तव्यः दासोऽहं तव केशव। शुकरूपप्रबोधज्ञ सर्वशास्त्रविशारद एतत्कथाप्रकाशेन मदज्ञानं विनाशय। जन्माद्यस्य यतोऽन्वयादितरतः चार्थेष्वभिज्ञस्वराट् तेने ब्रह्मरुदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः। तेजोवारिमृदां यथा विनिमयो
यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। एकादश स्कंदना 27वां अध्याय में भगवान क्रियायोग नु वर्णन करी रहा है। क्रियायोग एटले भगवानी पूजा, भगवानी अर्चना। भगवान को शैली दारुमयी लौही लेप्या लेख्या च सैकती मनोमयी मणिमयी प्रतिमा अष्टविधा स्मृता। कैसे के आठ प्रकार की प्रतिमा कहवाय छे। शैली एटले पत्थरनी, दारुमयी एटले के लाकड़ानी, लौही एटले धातुनी, लेप्या एटले माटी के चंदन वगैरहनी, लेख्या एटले चित्रमय, सही कहते एटले रेती ने अथवा माटीनी, मनोमय मानसिक अने मणिमय मणिनी। आ प्रकार आठ प्रकार की प्रतिमाओं में भगवान नु आवाहन थई शके। चला चले इति द्विविधा, हमें पण बे प्रकार की प्रतिमाओं छे, चले अने अचले। मंदिर में जेवी रीते अचल प्रतिमा होय, जे जगह स्थापेली होय, तो भगवान ने त्यां आगळ स्थापित करने अष्टबंधन वो सीमेंट बराबर त्यां आगळ जोड़ी देवामां आवे भगवान की पीठ पर। अचल प्रतिमा, चलो प्रतिमा त्यां पण होय छे, एने उत्सव मूर्ति कहेवामां आवे छे, जे शोभायात्रा के उत्सव वगैरह में जेनो उपयोग थतो होय, तो आपणी जे प्रतिमा होय चल प्रतिमा। भगवान ने कहू द्रव्य ही प्रसिद्ध ही मद्याग है प्रतिमादिषु अमायिनः। प्रसिद्ध ही द्रव्य ही प्रसिद्ध, प्रसिद्ध जे जाणीता द्रव्य छे जे उपलब्ध होय, मद्याग है प्रतिमादिषु, प्रतिमा वगैरह में मारी अर्चना करवी जोईए, पूजा करवी जोईए। अमायिनः जे माई नहीं, कपटी नहीं, अर्थात जे निष्काम भक्त से, इन्हें आ प्रकार अमायन भक्त से, अर्थात एम कहवा अमायन भक्त से यथालब्ध हृदय भावे न चैवही। जे निष्काम भक्त से ये तो यथालब्ध ही जे कहीं द्रव्य प्राप्त था है इन्हें से भगवान की पूजा करे, हृदय भावे ने तथा तो भावना मात्र थी पर हृदय में भगवान की पूजा करे। स्नानालंकरणम प्रेष्ठम अर्चायाव तो उद्धव। हे उद्धव जी, स्नान वस्त्र आभूषण आ तो बधी पाषाणनी, पत्थरनी के धातुनी प्रतिमा में ज उपयोगी छे। स्थंडिले तो पेली रेतीनी मूर्ति होय, माटीनी होय, के पछी वेदी में पूजा करवी हो तो मंत्रों द्वारा, कारण के त्यां अभिषेक वगैरह थई शकतो नथी होतो। वन्नौ आज्य प्लुतम हविही, अग्नि में पूजा करवी हो तो घृत मिश्रित हवन सामग्री थी करवी जोईए। भूर्यपि अभक्तोपहृतम नमे तोषाय कल्पते। भगवान को जो भक्त नहीं,
घनी बड़ी सामग्री मैं अर्पण करे तो पण मने संतोष थतो नथी, जो मारो भक्त ना होय तो। જ્યારે શ્રદ્ધાપૂર્વક ભક્તિભાવથી માત્ર એક જળ જ મને અર્પણ કરવામાં આવે તો પણ હું પ્રસન્ન થઈ જાઉં છું। તો પછી ગંધ, ધૂપ, દીપ, પુષ્પ, દીપ, નૈવેદ્ય આ બધું જ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક અર્પણ કરવામાં આવે તો હું પ્રસન્ન થાઉં, એમાં કહેવાનું શું છે। शुचि समृद्ध संभार है, प्राग दर्भ ही कल्पितासन है। पहला स्नान वगैरह करने स्वच्छ थी जो पवित्र थी जो जो ये समृद्ध संभार है, पशु बधी पूजा की सामग्री एकत्रित कर ले भी जो ये जिसकी वच में उठव ना पड़े। प्राग दर्भ ही कल्पितासन है, दर्भ ही कल्पितासन है, दर्भनु आसन, दर्भ विषय मैंने आसन तैयार करूँ। आसीन है प्राग उदक, पूर्व दिशा में कि उत्तर दिशा में मुख राखी ने बैसू। अर्चाया मत सम्मुख है, पर भगवान की प्रतिमा जो हो तो भगवान की प्रतिमा ने समक्ष बैसे ने पूजन करूँ, जे दिशा हो ते। नहींतर पूर्व दिशा ने उत्तर दिशा इच्छनीय है, भगवान की प्रतिमा धारो के पूर्वाभिमुख तो आप पश्चिम दिशा ने मुख राखी बेसवा वाधो नहीं। कृतन्यास है, कृतन्यासाम मदर्चाम पाणीनाम रजे। कृतन्यास है पहला विधिपूर्वक पोता नाम न्यास करो जइए। अंगन्यास है, हृदय आदि न्यास है, अनेक प्रकार ना न्यास होता है। करन्यास है, अंग न्यास है, हृदय आदि न्यास है। हम पोताना हाथ ने आंगळी वगैरह में पोताना अंगों में हृदय वगैरह में देवताओं आवाहन करवामां आवे। देवो भूत्वा देवान यजेत, कहे कि भाई देवता बनी ने देवतानी पूजा करवी जोईए, एटले पोताना विविध अंगों में देवता आवाहन करवू। कृतन्यासाम अर्चाम, जे अर्चा होय जे प्रतिमा होय एना पण भिन्न भिन्न अंगों में न्यास करो जोईए, त्यां पण भिन्न भिन्न अंगों में देवताओं आवाहन करो जोईए। आपणे जेवी अंग पूजा करता होईए छे ने। मदर्चाम पाणी नाम रजे, पछी जळ थी भगवान के कि मारी जे प्रतिमा होय एने साफ करी देवी जोईए, एटले के आगळना दिवसनी पूजाना जे के द्रव्यो होय ए बधा द्रव्यो लईने લઈ લેવા જોઈએ, પ્રતિમાને લૂસી નાખવી જોઈએ, એટલે આ દિવસની પૂજા માટે તૈયાર થઈ જાય। કલશમ પ્રોક્ષણીયમ છે યથાવત ઉપસાદયેત, ભગવાન કે કલશમ તો કલશને જળથી ભરવો, પ્રોક્ષણીયમ છે બીજું પ્રોક્ષણ પાત્ર, બે જુદા પાત્ર છે। જે પ્રોક્ષણ કરવાનું હોય એ જળનું પાત્ર જુદું હોય, કળશ જુદો હોય, તો કળશની પૂજા પણ ગંધ, અક્ષત, પુષ્પ વગેરેથી કરવી, પ્રોક્ષણનું પાત્રની પણ ગંધ, અક્ષત વગેરેથી પૂજા કરવી। હવે આગળ કહે છે 285મા પાન પર 21મા શ્લોકથી કહે છે, तदद्भिर्देव यजनं द्रव्याण्यात्मानमेव च। प्रोक्षपात्राणि त्रिण्यद्भिस्तैस्तैर्द्रव्यैश्च साधये। पाद्यार्घ्या च मनीयार्थं त्रीणि पात्राणि दैशिकः। सुधा शीर्षनाथ शिखया गायत्र्या चाभिमन्त्रये।
तद्भिः देवयजनम् द्रव्याणि आत्मानमेव च प्रोक्ष्य तत् अद्भिः। ये जे प्रोक्षणना पात्रनी अंदर जे जल भरवामां आव्युं छे एना वडे आपणे ओली कलश पूजा करता होईए छे। कलशस्य मुखे विष्णु कंठे रुद्र समाशित, आम कलशना जलनी अंदर भिन्न भिन्न देवताओनी वेदोनी आ बधानुं आवाहन थतुं होय छे, एम कहीने जल पवित्र बनी जाय। ए पवित्र जल छांटू एने प्रोक्षण कहेवाय। एनाथी बधा द्रव्योने अने आत्माने पोताने पण पोताना शरीरने पण प्रोक्षण करवुं जोईए, आ पवित्र करवा जोईए। देव पूजा स्थानादिकं प्रोक्ष्य, देवतानी पूजानु स्थान छे ने एने पण प्रोक्षण करवुं जोईए। द्रव्याणि प्रोक्ष्य, पूजाना द्रव्यो होय एनुं प्रोक्षण करवुं जोईए। आत्मानमेव छे, आदर पोताना शरीरनुं पण प्रोक्षण करवुं जोईए। पात्राणि त्रीणि अद्भिः तैः तैः द्रव्यैश्च साधयेत्। तो याद रखो बे पात्र थी गया, एक तो कलश और प्रोक्षण पात्र, बीजा त्रण पात्र की बात करे। क्यों? पाद्य अर्घ्य आचमनीयार्थम। पाद्य एटले जेनाथी भगवान ना चरण धोवानो होय, पाद्य एनु पात्र जुदो होय। अर्घ्य भगवान अर्घ्य प्रदान करवानो होय एनु पात्र जुदो होय। आचमनीय जेने आचमन एटले मुख शुद्धि, जे आचमन अर्घ्य अर्पण करवानो होय एनु पात्र जुदो होय। त्रीणी पात्राणि कलशोदकैहि पूरितानि। कलशमां पेलुं जल जे हतुं ने एनाथी ए त्रण पात्रो छे ए भरवा जोईए। तैहि तैहि द्रव्यैहि साधयेत्, एमां एने योग्य द्रव्यो छे ए पण ए पाणीमां उमेरवा, जळमां उमेरवा जोईए। उपलक्षणम एतत् मधुपरक पुनराचमनार्थं द्वे अन्येति पञ्चपात्राणि इति ज्ञेयम्। त्रण तो खराज, पाद्य माटे अर्घ्य माटे आचमनीय माटे त्रण पात्र खरा, वळी पाछू मधुपर्क माटे अने फरी आचमन करवानो अने बीजा बे पात्र एम कर पांच पात्र। तो पाद्यादि द्रव्याणी जेनाथी भगवानना चरण पखाड़वाना छे ए जळमां कया द्रव्यो उमेरवा जोईए? पाद्ये श्यामाक दुर्वाब्ज विष्णुक्रांतादि इष्यते। गंधपुष्पाक्षतयव कुशाग्रतिल सर्षपा दुर्वाचेदि क्रमादर्घ द्रव्याष्टकम् उदीरितम्। पाद्येन श्यामाक, श्यामाक एटले सामो, दुर्वा अब्ज एटले कमळ, विष्णुक्रांता आ चार द्रव्यो छे ए पाद्यनुं जळनुं जे पात्र छे एमां नाखवानुं, एटले ए जळथी भगवानना चरण पखाड़वा जोईए आ द्रव्यो सहितना जळथी। पछी अर्घ्य छे एमां आठ द्रव्यो छे, गंध पुष्प अक्षत यव एटले जव, कुश कुशाग्र तल, सर्षपाह एटले राई, दुर्वा आ चित क्रमाद अर्घ द्रव्याष्टकम उदीरितम। आ अर्घ्य माटेना आठ द्रव्य कहेवाय छे। अर्घ्य माटे जे पात्र तैयार कर्यु होय ए जळनी अंदर आठ द्रव्यो उमेरवाना। जाति लवंग कक्कीलैहि मतमाचमनीयकम्। आचमन माटे जे पात्र होय एमां कया द्रव्य नाखवाना? जाति लवंग कक्कील, तो अहीं तो जायफल लख्यू, लवंग कंकु वगैरे आ द्रव्यो छे ए पेला जे आचमनीय छे एनी अंदर।
હું માનું છું કે કક્કીલ એટલે એ જશે, ખબર નથી કક્કીલ એ મતમ આ છે મને એકમ, કંકુ તો ના હોવું જોઈએ એનાથી કે મો ધવાય ખરું, પણ જાતિ લવંગ કક્કીલ અહીં તો જાયફળ લવિંગ વગેરે દ્રવ્યો છે એ ભગવાનના આચમનીય જે પાત્ર છે એમાં ઉમેરવાના. પછી પછી મધુ પરકે ઘૃત દધી મધુ, જે મધુ પરકનું જે પાત્ર છે એમાં ઘી દહીં અને મધ ઉમેરવાનું, અને પુનરાચમનનું પાત્ર છે એમાં શુદ્ધ જળ. પાંચ પાત્રો થયા તો કલશમાં જે ભર્યું છે નથી, આ પાંચ પાત્રોમાં જળ ભરીને યોગ્ય દ્રવ્યો જે જેની વિધિ છે કહેવામાં આવ્યા છે એ દ્રવ્યો એમાં ઉમેરવાના. ત્રીણી પાત્ર દૈશિક, દૈશિક એટલે પૂજક, પૂજક પણ દૈશિક શબ્દનો પ્રયોગ થયો, જે પૂજક છે. હૃદા શીર્ષનાથ શિખયા ગાયત્ર્યા ચાભિમંત્રયે, તો જો પાદ્ય અર્ઘ્ય આચમનીય આ ત્રણ પાત્રો છે ને એને અભિમંત્રયે, એને અભિમંત્રિત કરવાના શેનાથી, હૃદા શીર્ષના શિખયા એટલે કહે છે યથાક્રમ હૃદા નમઃ ઇતિ શીર્ષના સ્વાહા શિખાયા વષડ શિખાય વષડ શિખયા વષડ, ચાલો હૃદયથી નમસ્કાર, મસ્તકથી શીર્ષના સ્વાહા, શિખાથી વષટ, આ પ્રકારે અભિમંત્રેત. આ ત્રણ પાત્રો છે એને અનુક્રમે આ રીતે અભિમંત્રિત કરવા જોઈએ. હૃદય મંત્ર, શિરોમંત્ર અને શિખા મંત્રથી આ ત્રણ પાદ્ય અર્ઘ્ય અને આચમનીય આ ત્રણ પાત્રોને અનુક્રમે આ ત્રણ મંત્રથી અભિમંત્રિત કરવા જોઈએ. ગાયત્ર્યા છે તદ સર્વાણી ગાયત્ર્યા છે અભિમંત્રયે, પછી ત્રણેય પાત્ર આપણે પાછા ગાયત્રીથી અભિમંત્રિત કરવા જોઈએ. પછી આગળ શું, આગળ કહે છે પિંડે વાયવગ્નિ સંશુદ્ધે રુત્પદ્મસ્થાં પરાં મમ, અન્વીં જીવકલાં ધ્યાયે નાદાંતે સિદ્ધભાવિતાં. પિંડે વાયુ અગ્નિ સંશુદ્ધે તદંતરમ પિંડે દેહે વાયુ અગ્નિ સંશુદ્ધે, આપણો દેહ છે એને વાયુ અને અગ્નિથી શુદ્ધ કરવો જોઈએ. ભૂત શુદ્ધિ ઉક્ત રીત્યા કોષ્ઠગતે વાયુના શોષિતે, કહ્યું છે કે આપણા શરીરની અંદર જે કે પાપ હોય ને એ પાપને દૂર કરવા જોઈએ. કોષ્ઠગતે વાયુના શોષિતે, વાયુથી આપણા કોષ્ઠમાં જઠરમાં જે વાયુ છે એનાથી પહેલાં એને સૂકવી નાખવાનું, શોષિતે આધારગતે અગ્નિના દગ્ધે, પછી એમાં જે અગ્નિ રહેલો છે એનાથી બાળી નાખવાનું. પુનઃ લલાટસ્થ ચંદ્રમંડળ અમૃત પ્લાવનેના અમૃતમય જાતે, આમ પાપરૂપ જે પુરુષ છે એનું આવી રીતે વાયુથી શોષણ થાય, અગ્નિથી નાશ થઈ ગયો, પછી લલાટમાં જે ચંદ્ર છે ચંદ્રમંડળ છે એમાંથી જે અમૃત ઝરે છે એ અમૃતના પ્લાવનથી, એ અમૃતના સિંચનથી એમાં ડૂબાડવાથી એને પછી અમૃતમય બનાવી દેવાનું. આ પ્રકારે વાયુ અગ્નિ સંશુદ્ધે તત્પ્રકરણ ઉક્ત ન્યાસાદિ કૃત્વા તસ્મિન શરીરે,
વળી પાછા તે તે પ્રકરણમાં જે ન્યાસ વગેરે કહેલા છે તે કરીને એ શરીરની અંદર પિંડે હૃત્પદ્મસ્થામ પરામ મમ અણવીમ જીવકલામ ધ્યાય. હૃત્પદ્મસ્થામ હૃદય કમળ જે છે એમાં ભગવાનની અત્યંત નાનકડી મૂર્તિ છે એનું ધ્યાન કરવું જોઈએ. અણીમ સૂક્ષ્મ મમ મૂર્તિ ધ્યાય. તો હૃદય કમળની અંદર, હૃદય કમળ જો હોય એને જાણે ખોલીને એની અંદર ભગવાન, હૃદય કમળની અંદર ભગવાન બેઠેલા છે એ પ્રકારે ભગવાનની સૂક્ષ્મ એટલે કે શિખા જેવડી મૂર્તિનું, જે દેવ દીપની શિખા હોય ને એવી મૂર્તિનું ત્યાં આગળ ધ્યાન કરવું જોઈએ. નાદાંતે પરામ પરામ મમ ધ્યાય. શ્રેષ્ઠ ભગવાનની જે શ્રેષ્ઠ જીવકલા છે, નાનકી મૂર્તિ છે, એનું ધ્યાન કરવું જોઈએ. નાદાંતે સિદ્ધ ભાવિતા પ્રણવસ્ય અકાર ઉકાર મકાર બિંદુનાદ પંચ અંશાહ. આ પ્રણવ કહો, ઓમકાર કહો, એના પાંચ અંશ છે. અકાર ઉકાર મકાર નાદ બિંદુ અને નાદ, પાંચ અંશ છે. તત્ર નાદાંતે છેલ્લું કયું છે? બિંદુ અને નાદ. નાદાંતે એટલે અકાર ઉકાર મકાર પછી બિંદુને છેડે નાદની અંદર આ બધું જેને સમાપ્ત થઈ જાય. નાદાંતે સિદ્ધ ભાવિતામ, સિદ્ધ પુરુષો હોય છે એ આવી નાદના અંતની અંદર ભગવાનની આ પ્રકારની મૂર્તિ છે એની ભાવના કરે છે. ધ્યાતામ જીવ કલા અંશો યસ્યાહતામ અણવીમ સૂક્ષ્મ મૂર્તિમ ધ્યાય. ભગવાન કે આ પ્રકારે જીવ જેની કળા છે, કળા એટલે અંશ, જીવ જેનો અંશ છે જીવકલા, જીવ જીવકળા એટલે જીવની કળા નહીં, જીવ જેની કળા છે, જીવ એટલે આત્મા જેની કળા છે કે અંશ છે, એવી ભગવાનની અણુ સૂક્ષ્મ મૂર્તિ છે એનું હૃદય કળાની અંદર ધ્યાન કરવું જોઈએ. પ્રાણાયામથી પ્રાણવાયુ અને ભાવના શરીરના અગ્નિને શુદ્ધ, અહીંયા એવું કહેવામાં આવ્યું. આમાં એમ કહેવાયું કે પ્રાણાયામથી પ્રાણને અને ભાવના શરીરના અગ્નિને શુદ્ધ કરે એવું કહેવામાં આવ્યું. પણ ટીકામાં જરા જુદા પ્રકારનું છે. વાયુના શોષિતે અગ્નિના દગ્ધે એટલે કહેવામાં આવ્યું કે આપણા જે પાપ પુરુષ છે ને એને વાયુથી શોષીને અગ્નિથી બાળી દેવામાં, પછી એના પર અમૃત છે એ અમૃતમાં ડૂબાડીને એને અમૃતમય બનાવી દેવાનો, એમ કરીને પોતાના પિંડને આ પ્રકારે શુદ્ધ કરીને હૃદય કમળની અંદર ભગવાનની અત્યંત સૂક્ષ્મ મૂર્તિ છે એનું ધ્યાન કરવું જોઈએ. પછી આગળ કહે છે, તયાત્મ ભૂતયા પિંડે વ્યાપ્તે સંપૂજ્ય તન્મય હૈ. આવાહ્યાર્ચાદિષુ સ્થાપ્યન્યસ્તાંગમ માં પ્રપૂજયેત. થયા આત્મભૂતયા, પેલી જીવકલા કહો, ભગવાનની સૂક્ષ્મ મૂર્તિ કહો, જેનો હૃદય કમળમાં ધ્યાન કરવામાં આવ્યું એ કેવી છે? આત્મભૂતયા, આત્મ સ્વરૂપ છે એટલે કે ભગવાનની મૂર્તિ છે એ મારું સ્વરૂપ છે, હું જ એ છું, એ પ્રકારે ભાવના. સ્વેનૈવ ભાવેન ચિંતતયા મનમૂર્ત્યા. એ ભગવાનની મૂર્તિ જે છે એ હું જ છું એમ પોતાની સાથે ઐક્યની ભાવના કરીને. આત્મ ઉદય પિંડે વ્યાપ્તે,
અમૃતમય, આપણું પિંડ છે ને અમૃતમય બનાવી દેવામાં આવ્યો. પિંડની અંદર, દેહની અંદર જે પાપ હતું એને વાયુથી શોષીને અગ્નિથી બાળી દેવામાં આવ્યું અને અમૃતથી એને બરોબર બોવા અમૃતમાં બોળવામાં આવ્યું. એટલે પિંડ છે જાણે કે અમૃતમય બની ગયો. એ કહે છે, અમૃતમય પિંડે સ્વદેહે દીપેન પ્રભયા ગૃહેવ વ્યાપ્તે. જેવી રીતે દીવાના પ્રકાશથી એક રૂમ હોય, ઘર હોય, એ કે વ્યાપ્ત થઈ જાય, તેવી રીતે આપણા અમૃત આ દેહ છે પણ અમૃતમય, તો એવા ભગવાનની મૂર્તિથી વ્યાપ્ત થઈ, મન મૂર્તિયા વ્યાપ્ત, ભગવાનની મૂર્તિથી વ્યાપ્ત થઈ ગયો છે. તો ભગવાનની મૂર્તિના તેજથી જાણે કે આપણો સમગ્ર દેહ વ્યાપ્ત થઈ ગયો. દીવાના પ્રકાશથી જેવી રીતે કોઈ ખંડ વ્યાપ્ત થઈ જાય તેવી રીતે ભગવાનની પેલી જે સૂક્ષ્મ મૂર્તિ છે એના તેજથી આપણો સમગ્ર પિંડ વ્યાપ્ત થઈ ગયો. તસ્મિન્નેવ પ્રથમતઃ માનસેવ ઉપચારી માં સંપૂજ્ય. પછી માનસિક ઉપચારોથી મન મનથી જ એની પૂજા કરવી જોઈએ એ મૂર્તિની. પિંડે વ્યાપ્તે સંપૂજ્ય તન્મય, તન્મય બનીને માનસિક ઉપચારોથી એ મૂર્તિની પૂજા કરવી જોઈએ. તન્મય આવાહ્ય અર્ચાદિષુ સ્થાપ્ય. પછી તન્મય બનીને ભગવાન કે આવાહ્ય, મારું આવાહન કરવું જોઈએ અને એ પ્રતિમામાં સ્થાપના. એમાં વસ્તુ એવી છે ને કે પહેલાં ભગવાનની સ્થાપના આપણા હૃદયમાં કરવામાં આવે છે, ત્યાર પછી લાવીને મૂર્તિમાં સ્થાપના કરવામાં આવે છે, એવી જાતની ભાવના છે. તો મૂર્તિમાં ભગવાનની પૂજા કરવાની છે, એમાં ભગવાનને આપણે લાવવાના છે. તો પહેલાં આપણા હૃદયની અંદર આપણે ભગવાનને લાવીએ, ત્યાર પછી એની સ્થાપના મૂર્તિમાં કરીએ. આ પ્રકારની અહીંયા આગળ પ્રક્રિયા છે. કહે છે કે માનસ એવું ઉપચારી માં સંપૂજ્ય. હૃદય કવાની અંદર જે મૂર્તિ છે એને માનસ ઉપચારથી એની પૂજા કરીને તન્મય બનીને અર્ચાદિષુ આવાહ્ય. પછી જે ભગવાનની પ્રતિમા છે એમાં આવાહન કરીને સ્થાપન મુદ્રા સ્થાપયિત્વા, સ્થાપન મુદ્રાથી સ્થાપિતો ભવ, વગે આવાહિતો ભવ, સન્નિહિતો ભવ, એમ સ્થાપન મુદ્રાથી એમાં એને સ્થાપિત કરીને ન્યસ્તાંગમ માં પ્રપૂજયેત. વળી પાછા ન્યસ્તાની અંગાની હૃદયાદિંગ મંત્ર યસ્મિન. પછી અર્ચનામાં ભિન્ન ભિન્ન અંગોમાં તો દેવતાનું આવાહન કરીને માં પ્રપૂજે, પછી મારી પૂજા કરવી જોઈએ. એટલે આ પ્રકારે કહેવામાં આવ્યું કે પહેલાં આપણા હૃદય કમળની અંદર ભગવાન, પહેલાં આપણા દેહને પિંડને શુદ્ધ કરવાનો, પછી હૃદય કમળની અંદર ભગવાનની સૂક્ષ્મ મૂર્તિની સ્થાપના કરવી, જાણે કે ભગવાનની મૂર્તિના તેજથી મારું સમગ્ર પિંડ છે એ વ્યાપ્ત થઈ ગયેલો છે. અને પછી માનસિક ઉપચારોથી એ મૂર્તિની પૂજા કરવાની, પછી મૂર્તિમાં તન્મય બનીને એની અર્ચામાં અર્થાત પ્રતિમાની અંદર એનું આવાહન કરવું અને ત્યાર પછી એ પ્રતિમાની પૂજા કરવી. આવું છે. મામિતિ અર્ચાયામ સર્વત્ર અસ્મશબ્દ સામાન્યકરણ્યેન
अभेदोक्त्या शिला बुद्धियादिकम सर्वथा परिहृतम। शिला बुद्धि वगैरह ना हो जे ये भगवान से प्रकार की भावना हो। शिला बुद्धि कृता किंवा प्रतिमायाम हरेर्मया इत्यादि न तन निषेधात। એટલે આપણે શિલાની પૂર્તિ પૂજા નથી કરતા, ભગવાનની પૂજા કરે છે। એટલે જે પ્રતિમા છે ભગવાન સાથેનું ઐક્ય છે એમાં। એટલે ભગવાન જેને એમ કહે કે મારી અર્ચના મારી પૂજા કરો, ત્યારે ભગવાન એ અર્ચા કે પ્રતિમા છે અને હું એ બંનેનું ઐક્ય ગણીને કહેતા હોય છે। સર્વત્ર અસ્મ શબ્દ સામાન્યકરણ્યના, એટલે માં અર્ચે જ્યારે ભગવાન માં પ્રપૂજે, મારી પૂજા ભગવાનની પૂજા તો આપણે કરીએ છીએ, તો અર્ચાની પ્રતિમાની પૂજા કરીએ છીએ ને। ભગવાન કે મારી પૂજા કરો એમ કહીને પ્રતિમા અને હું આ બંને સામાન્યકરણ્યમાં રાખીને અભેદ યુક્તા શિલા બુદ્ધ્યાદિકમ સર્વથા પરિહૃતમ। એટલે કે એ પ્રતિમા શિલાની છે એટલે પથ્થર વગેરે એ પ્રકારની ભાવના, એ પ્રકારની ભાવના તરત એને નિષેધ કરવામાં આવે, એ ભગવાન જ છે। એટલે આ વસ્તુને અર્ચાવતાર કહેવામાં આવે છે। આપણે ભગવાન જ છે એ પ્રકારે પૂજા થાય, ભાવના ભાવનાની ભગવાન જ છે। ભલે વેદાંતિ લોકો એમ કહે કે ભાઈ ધ મેપ ને ટેરિટરી એટસેટ્રા, એટલે ટૂંકમાં આ મેપ છે, આ નકશો છે ને પેલો પ્રદેશ છે, એવું બધું એ જુદી વાત છે। પણ ભક્તો માટે તો આ ભગવાન જ છે, ભગવાન માનીને જ પૂજા કરવામાં આવે છે। એવું કે આની ભગવાનનું આહવાન થઈ ગયું, ભગવાનની સ્થાપન થઈ ગયું અંદર, તેથી એને ભગવાન ગણીને જ પૂજા કરવામાં આવે છે, એ વસ્તુ અગત્યની છે। પછી એમાં પથ્થર એવી કોઈ પ્રકારની વૃત્તિ રહેતી નથી। દ્રવ્ય ભાવે તો સર્વસ્વ તુલસી યોજે, તો નહીં પણ કહ્યું પેલા, પણ જાત જાતના બધા દ્રવ્યો કહે ને, પાદ્ય શ્યામા કે દુર્વાબ્જ વિષ્ણુક્રાંત વગેરે કહ્યું કે પાદ્યની અંદર આવી શ્યામા કે દુર્વા વિષ્ણુક્રાંત કમળ, આ બધું કહ્યા પછી દ્રવ્ય અભાવે આ બધું ન મળે તો સર્વસ્વ તુલસી યોજે પુનઃ બધામાં તુલસી તમે તો પણ ચાલશે। બહુ બધા મંત્રો અને ઘણું બધું છે, તો પેલું અણુ રૂપે આપી ભગવાનની મૂર્તિ તો અણુ છે, એને આખો દેહ વ્યાપ્ત કેવી રીતે થાય? ભગવાનની એવું કહે ને તે છે દેહ વ્યાપ્ત થઈ જાય, યથા પ્રકાશ ચેક કૃષ્ણમ લોકમિમમ રવિહી, જેમ તેરમાં ભગવાન કે જે એક સૂર્યથી સમગ્ર લોક પ્રકાશિત થાય છે, ક્ષેત્રમ ક્ષેત્રી તથા કૃષ્ણમ પ્રકાશ એથી ભારત, તે હે ભારત આ સમગ્ર ક્ષેત્ર છે અને એ ક્ષેત્રી એટલે આત્મા પ્રકાશિત કરે છે। એવી રીતે હવે ભગવાનની પ્રતિમા આત્મભૂત છે, ભલે અણુ સ્વરૂપ હોય તો પણ એ સમગ્ર પિંડને પ્રકાશિત કરે છે। કથમ પૂજે, પૂજા કરવી જોઈએ કેમ પૂજા કરવી જોઈએ એના માટે આગળ કહે છે। પાદ્યોપસ્પર્શાર્હણાદીન ઉપચારાન પ્રકલ્પયે, પાદ્યોપસ્પર્શાર્હણાદીન ઉપચાર ધર્માદિભિશ્ચ નવભિઃ કલ્પયિત્વાસનમ મમ। પદ્મમષ્ટદલમ તત્ર કર્ણિકા કેસરોજ્જ્વલમ, ઉભાભ્યાં વેદતંત્રાભ્યાં મહ્યં તુ ભયસિદ્ધયે।
હવે આસનની વાત કરે છે. ભગવાનના આસન પર વિરાજમાન કરવાના ને. ધર્મ આદિવિશ્ચ નવવિહી કલ્પયિત્વા આસનમ મમ, મમ આસનમ કલ્પયિત્વા. ધર્મ વગેરેથી તો આસન છે ને, એના ચાર પાયા છે, બરાબર ને? કયા ચાર પાયા છે? ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ઐશ્વર્ય. આ ભગવાનના આસનના ચાર પાયા છે. આ પ્રકારની મનમાં કલ્પના કરવી, ભગવાનનું આસન તૈયાર કરવાનું. પછી પૂર્વાદિક્રમેણ, એટલે ધર્મ પૂર્વ, જ્ઞાન દક્ષિણ, વૈરાગ્ય પશ્ચિમ અને ઐશ્વર્ય ઉત્તર, આ પ્રકારે કરવાનો. પર્યંકસ્ય હા, અને આગ્નેયની આગ્નેયાદિ ચતુષ્કોણ છે, હા બરાબર છે. એટલે ધર્મ અગ્નિ ખૂણામાં, જ્ઞાન નૈઋત્ય ખૂણામાં, વૈરાગ્ય વાયવ્ય ખૂણામાં અને ઐશ્વર્ય ઈશાન ખૂણામાં, આ પ્રકારે હશે આગ્નેયાદિ ચતુષ્કોણેશુ. અને પેલા ચાર એમના જે પાદ કહેવાય એ તો ખૂણામાં આવે ને, બરાબર છે. તો ચાર પાયા ખૂણામાં. પૂર્વાદિક્રમેણ સાધ્ય છે અધર્મ, અજ્ઞાન, વૈરાગ્ય, અનૈશ્વર્યાણી, ગાત્રાણી. ભાઈ ચારના પાયા આવ્યા, કયા છે? એનાથી ઉલટા, અધર્મ, અજ્ઞાન, અવૈરાગ્ય, અનૈશ્વર્ય, એ ચાર દિશાઓના એના પાટિયા છે કે દંડા છે. આ પ્રકારે આસન તૈયાર છે. ચાર પાયા અને ચારને જોડનારા પેલા પાટિયા કે દંડા. પછી તન્મધ્યે પૂર્વાદિ દિગ વિદિક્ષુ ક્રમેણ મધ્યે છ. પૂર્વાદિ દિગ દિગ વિદિક્ષુ, ચાર દિશાઓ અને ચાર ખૂણાઓ અને મધ્ય, એમ કે નવ થયા. તેમાં નવ શક્તિઓ જે છે એ વિરાજમાન કરવાની. કઈ નવ શક્તિઓ છે? વિમલા, ઉત્કર્ષિણી, જ્ઞાન, ક્રિયા, યોગા, પૃથ્વી, સત્ય, ઈશાન, અનુગ્રહ. ઇતિ નવ શક્તયઃ, એ નવ શક્તિ. તો આઠ દિશાઓ અને મધ્યમ, એમ કરીને નવ શક્તિઓ જે છે એ નવ શક્તિઓ વિરાજમાન છે ભગવાનનું આસન. ચાર પાયા, ચાર પાટિયા, નવ શક્તિઓ, વચ્ચે ત્રણ પેલી પટ્ટીઓ આવે, સત્વ, રજસ, તમસ, એમ એની પીઠ છે. ત્રણ પટ્ટીઓની એમ ભગવાનની પીઠ છે, સત્વ, રજસ, તમસ આસનની. આ પ્રકારે ભગવાનના આસનની કલ્પના કરવી. પછી પદ્મમ અષ્ટદલમ તત્ર કર્ણિકા કેસરોજ્જવલમ. ભગવાનના આસન પર એક અષ્ટદળનું પદ્મ છે, કમળ છે, આઠ પાંખડીઓનું કમળ છે, ને વચ્ચે પેલી કેસર આવે. કર્ણિકા કેસરોજ્જવલમ, એ કહે છે કે એની કર્ણિકા છે અત્યંત પ્રકાશમાન છે અને પીળા પીળા કેસરોની સુંદર છટા છે, એવું અષ્ટદળનું કમળ છે ભગવાનના આસન પર. તત્ર ચ કર્ણિકાયામ ઉભાભ્યામ, તત્રસ્થ સૂર્યાદિ મંડળી ચ ઉજ્જવલમ અષ્ટદલમ પદ્મમ. કર્ણિકા હોય, પેલી કેસ કેસરો હોય, એમાં સૂર્યાદિ મંડળી ઉજ્જવલૈ ચ ઉજ્જવલમ અષ્ટદલમ, આઠ દળ છે સૂર્ય વગેરે મંડળોથી, આઠે આઠની પાંખડીઓ છે, ઉજ્જવળ છે. તો આ પ્રકારે ભગવાનનું આસન, એમાં અષ્ટદળનું પદ્મ, એમાં વળી પેલા કેસર આ રીતે અને પ્રજ્વલિત, એટલે એકદમ પ્રકાશમાન ઉજ્જવળ
आ प्रकार की कल्पना करें पाद्य उपस्पर्श अर्हणादीन उपचारान प्रकल्पयेत् उभाभ्याम वेद तंत्राभ्याम मैख्यम तु उभय सिद्धे। तो हाँ पद्मं कल्पयेत् तत्र च माम संस्थाप्य आ प्रकारे अष्टदलना कमलनी कल्पना करने भगवान ने मां स्थापित करवाना उभय सिद्धे वेद तंत्रोक्त मुक्ति भुक्ति फल सिद्धे बन्ने प्रकारना फलनी सिद्धि माटे भुक्ति अने मुक्ति आ लोकमा भोग अने परलोकमा मुक्ति आ तो है से भुक्ति सुका मंदे जे भगवान एम भुक्ति ने मुक्ति बन्ने भक्त लोकना बधु जोईए भक्त लोकना मात्र मुक्ति जोईए नहीं पण अमने भुक्ति ले भोग पण जोईए आ लोकमा भोग अने परलोकमा मोक्ष उभय सिद्धे उभाभ्याम वेद तंत्राभ्याम वेद तंत्रोक्त प्रकाराभ्याम वेदमा अने तंत्रमा जे प्रकार कहेवामां आवे छे ए बन्ने प्रकारथी पाद्यादीन उपचारान प्रकल्पयेत् समर्पयेत् पाद्य वगैरे उपचार छे ए समर्पित करवा जोईए पाद्य एटले भगवानना चरण पखड़ावा जोईए उपस्पर्श एटले आचमनम अर्हण एटले अर्घ्य एवं उपचारान प्रकल्पयेत् आ प्रकारे पाद्य आचमन अर्घ्य आ बदा उपचार छे ए प्रकल्पने समर्पयेत् आ बदा उपचारो समर्पित करवा जोईए इति હવે આ તો ભગવાન ભગવાનના આયુધો છે ભગવાનના પાર્ષદો છે ભગવાન અલંકારો છે આ બધાની પૂજા થવી જોઈએ એ આગળ કહે છે સુદર્શનમ પાંચજન્યમ ગદાસી શુધનુર્હલાન मुसलम कौस्तुभम मालाम श्रीवत्सम चानु पूजये कहिए तत्र निस्तांगमिति अंगावरण पूजा सूचिता आगे क्या है वो 24वां श्लोक में निस्तांगम माम प्रपूजये जेना अंग पर न्यास करा मावे छे अंगमा एवं मारी पूजा करवी जोईए जे मारा अंगनी अंदर भिन्न भिन्न न्यास थयेलो छे इति अंग आवरण पूजा थे आसने नहीं वेमा शक्ति आवरण उपयुक्तम नौ शक्तिओ ये शक्तिनु आवरण कहेवामां आव्युं पछी सुदर्शनादि मुसलान मुसलांतानी आयुधानी अष्ट दिक्षु आठ दिशाओं अंदर सुदर्शनम श्री भगवान चक्र पांचजन्य भगवान शंख गदा पछी असी ईशु एटले बाण धनु धनुष्य हलान अने मुसल आ भगवान ना आठ आयुधो छे आठ दिशाओं में आ आठ आयुधोनी पण कल्पना करवानी आयुधानी अष्ट दिक्षु आठ दिशाओ एटले चार मुख्य दिशाओ अने चार खूणाओ एम करने आठ दिशाओ में आठ आयुधोनी कल्पना एमने आ प्रकार पछी पूजा करवानी पछी कौस्तुभम मालाम श्रीवत्सम च अनुपूजयेत् भगवान वक्षस्थल पर कौस्तुभमणि छे पछी वैजयंती माला छे श्रीवत्स एटले एनु चिन्ह छे भगवानना तो वक्षस्थल पर छे ने पूजे एनी पूजा करवी जोईए कौस्तुभ माला श्रीवत्सान उरसी च पूजे भगवानना वक्षस्थल पर एमनी पूजा करवी जोईए यथास्थान जाणवू जोईए कई वस्तु क्या छे तो कौस्तुभ मणि वैजयंती माला
અને શ્રીવત્સનું છે અને યથાસ્થાન એની પૂજા કરવી જોઈએ. તો આ બધા અસ્ત્રો આપણું રક્ષણ કરે ને બધાને. આપણે તો વિશ્વાસમાં લેવાના, બધાનો અનુગ્રહ પ્રાપ્ત કરવાનો, તો જ પછી આપણું રક્ષણ થાય. આગળ એમના પેલા પાર્ષદોને પણ ખુશ રાખવાના, તો આપણે આગળ જવા દે. જો પાર્ષદો નાખુશ થઈ જાય તો આપણે જતા રોકી દે. રામ દુવારે તુમે રખવારે હો તને આજ્ઞા બિનુ પૈસા રે. હનુમાનજી ભગવાન રામજીના દ્વાર પર રક્ષણ કરનારા છે અને એમની આજ્ઞા ન થાય તો પ્રવેશ ના મળે. એટલે રામજી પાસે એમની ઇન્ટરવ્યૂ લેવા માટે અથવા એમની મુલાકાત માટે હનુમાનજીને ખુશ કરવા પડે, તેમ ભગવાનને મળવા માટે આ પાર્ષદોને ખુશ કરવા પડે. તો બધો જે પરિવાર છે ને એની આ વાત કરે છે. નંદમ સુનંદમ ગરુડમ પ્રચંડમ ચંડમેવ ચ. મહાબલમ બલમ ચૈવ કુમુદમ કુમુદે ક્ષણમ. દુર્ગાં વિનાયકં વ્યાસં વિશ્વક્સેનં ગુરૂં સુરાન. સ્વે સ્વે સ્થાને ત્વવિમુખાન પૂજયેત પ્રોક્ષણાદિભિઃ. ભગવાન આઠ પાર્ષદો છે. નંદ સુનંદ ગરુડ નથી પાર્ષદ, ગરુડ આવે, પ્રચંડ ચંડ, મહાબલ બલ, કુમુદ કુમુદેક્ષણ. આ ભગવાનના આઠ પાર્ષદ છે. આઠ દિશાઓમાં આ પાર્ષદો નંદાદીન પાર્ષદાન અષ્ટ દિક્ષુ. આઠ દિશાઓમાં ભગવાનના આઠ પાર્ષદો છે. ભગવાન વચ્ચે હોય, પાર્ષદ એટલે એમને આજુબાજુ રહેલા. પછી કહે છે ગરુડમ છે પુરત, ગરુડ ભગવાનની સમક્ષ છે, એ પ્રકારે રાખવાનો. જ્યાં આઠ પાર્ષદો આઠ દિશામાં છે, ગરુડ ભગવાનની સમક્ષ છે. ગરુડમ છે પુરત પૂજયેત, બરાબર. પછી દુર્ગા દિન ચતુર ચતુષ્કોણેશુ. દુર્ગા વિનાયક વ્યાસ અને વિશ્વક્સેન, વિશ્વક્સેન છે એને ચાર ખૂણાની અંદર. ગુરુન વામત, જે ગુરુઓ છે એને ડાબી બાજુ. ગુરુઓ આપણા ગુરુ હોય, દાદા ગુરુ હોય, પરમ ગુરુ હોય વગેરે, એવી ત્રણેક પેઢીના ગુરુઓ છે ડાબી બાજુ, એમને સ્થાપિત કર્યા હોય. પછી સુરાન એટલે દેવતાઓ, ઇન્દ્રાદિ લોકપાલાન પૂર્વાદિ દિક્ષુ. આઠ દિશામાં આઠ લોકપાલ છે, પૂર્વ દક્ષિણ પશ્ચિમ ઉત્તર. તો પૂર્વના દિક્પાલ છે ઇન્દ્ર, દક્ષિણના છે યમરાજ, પશ્ચિમના છે વરુણ, ઉત્તરના છે કુબેર. પછી ચાર ખૂણાઓ, પૂર્વ દક્ષિણ વચ્ચે અગ્નિ ખૂણો, અગ્નિદેવતા, દક્ષિણ ને પશ્ચિમ વચ્ચે નૈઋત્ય, નૈઋત, પશ્ચિમ ને ઉત્તર વચ્ચે વાયવ્ય, વાયુના દેવતા છે, ઉત્તર ને પૂર્વ વચ્ચે ઈશાન એટલે શિવજી. આ આઠ અષ્ટ દિક્પાલ છે. તો એને સુરાન આ દેવતાઓ કહેવામાં આવ્યા, એટલે ઇન્દ્રાદિ લોકપાલન પૂર્વા દિક્ષુ એવમ સ્વે સ્વે સ્થાને સ્થિતાન એવ એતાન. આ બધા દેવતાઓ અભિમુખાન, બધા દેવતાઓ ભગવાન તરફ મુખ રાખીને રહેલા છે ભિન્ન ભિન્ન દિશામાં. સ્વે સ્વે સ્થાને તો અભિમુખાન પૂજેત પ્રોક્ષણાદિભિ. પાછું પ્રોક્ષણ છે, પછી આચમન અર્ઘ્ય વગેરેથી એ બધાની પણ પૂજા કરવી જોઈએ.
पहला भगवान आयुधनी पूजा थी, वक्षस्थल पर जैसे पूजा थी, भगवान ना पार्षद पूजा थी, पछी आ बीजा पर विनायक व्यास विश्वसेन दुर्गा आप भगवान ना जे परिवार में से एमनी पूजा थी। आम पंचायत ने पूजा गणवामां आवे तो दुर्गा विनायक आवी गया ने, हवे तो व्यास ने विश्वक्सेन कहेवामां आवे, एम कहीने पंचायत ने करवामां आवे, पण विनायक तो आवी गया, दुर्गा पण आवी गया, विष्णु तो आवी ज गया, अने पछी सूर्य अने शिवजी ने बदले अहींया आव्या, व्यास ने विश्वक्सेन कहेवामां आवे, चार खूणा नी अंदर ए चार अने भगवान मध्य में ए रीते पंचायतन। पुरोक्षणादि भी पूजे आ प्रकार यथास्थान रहेला आ बदा पार्षदों एमना परिवार ना देवताओं पछी एमने दिक्पाल बधाई प्रोक्षण बधा पूजा भगवान की पूजा तो आई पड़ नहीं हजी आ बड़ी पूजा पूजा बधा पूजा करो भाई। आम शू कि अखंडानंद महाराज कहे आ बधा अंदर बीजू बधु भूली जवाय आ बधु करवानु होय ने एटले बीजी बड़ी वस्तु भूली टूंक में भगवान की पूजा करता करता संसार भूली जवाय ये बधु है। આપણું ધ્યાન હંમેશા આપણે અંતર્મુખ બનાવવાનો બસ સતત પ્રયત્ન છે, એટલે આ બધા દિક્પાલનો દેવતાઓમાં પણ પ્રાર્થના કરવા, ભગવાન હે દેવતાઓ આપ અમને અંતર્મુખ બનાવો જેથી સંસાર ભૂલાઈ જાય, દેહ પણ ભૂલાઈ જાય અને આપણું મન જે છે એ ભગવાનમાં જ લાગી જાય, એ આ બધાનો પ્રયોજન છે। ચાલો પછી આપણે આગળ જોઈશું। ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે। ઓમ શાંતિ શાંતિ શાંતિઃ। सच्चिदानंद रूपाय विश्वोत्पत्यादि हेतवे तापत्र विनाशाय श्रीकृष्णाय वयं नमः। जन्माद्यस्य यतोऽन्वयादितरतः चार्थेष्वभिज्ञस्वराट् तेने ब्रह्मरुदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः तेजोवारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। ॐ शान्ति शान्ति शान्तिः। हरिः ॐ श्री गुरुभ्यो नमः। हरि ओम।